राधा गोविन्द राधे, जय राधा गोविन्द राधा गोविन्द राधे, जय गौरनिताय गौरनिताय गौरनिताय, जय गौरनिताय, जय जय प्रभुपाद प्रभुपाद प्रभुपाद, जय जय प्रभुपाद, नित्य गौर हरि बोल हरि बोल हरि बोल, नित्य गौर हरि बोल नित्य गौर प्रेमानंदे, हरि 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 बोल, हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. ખૂબ સરસ કીર્તન લીધું તમે. તો આજે આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુમાં. પરેશ પ્રભુજી, આરતી માતાજી, હરે સુરેશ કૃષ્ણ માતાજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, પ્રણામ. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. અને તમને કોહોસ્ટ આપવાનું છે ને માતાજી? હા માતાજી. ઓકે, હવે તમે સ્ક્રીન શેર કરશો. આશા રાણા માતાજી, હર્ષલ પ્રભુજી, માનસી માતાજી, કૃતિકા માતાજી. ચાલો, તો આજે આપણે 16મા અધ્યાયની ચર્ચા કરીશું. એના પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादाललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 હરે રામ राम હરે राम રામ राम રામ હરે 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 हरे કૃષ્ણ માતાજી. कृष्णा હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુમાં. કૃષ્ણ કૃપાલયા પ્રભુજી હરે કૃષ્ણ. યોગીની પટેલ માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો, તો આપણે આજે 16મા અધ્યાય તરફ આગળ વધીએ એના પહેલા આપણે થોડુંક રિવિઝન કરી લઈએ. તો ગઈકાલે આપણે જે અધ્યાય જોયો, અધ્યાય 15, બરાબર. અધ્યાય 15 નું નામ શું હતું? બરાબર છે, શું નામ હતું? પરેશ પ્રભુજી બોલે છે પણ મ્યુટ કરીને બોલે છે. પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ, બરાબર. તો ગઈકાલે આપણને ભગવાને ઘણી બધી ચર્ચાઓ કરી હે ને, કે ભગવાનનું જે ભગવત ધામ છે એ કેવું છે અને આપણું અહીંયા આગળ આ ભૌતિક જગત છે એ કેવું છે. બંને વચ્ચેમાં આપણને ડિફરન્સ બતાવ્યો હે ને. તો ભૌતિક જગતના અંદર કેવું સુખ છે, કામ ચલાવ છે, અને ભગવાનના ભગવત ધામના અંદર જે સુખ છે એ કેવું છે, એ કાયમી છે, બરાબર. તો આપણને અત્યારે એવું થાય, બરાબર. અને આપણે 7મા અધ્યાયના અંદર, હા 7મા અધ્યાયના અંદર બે આપણે શું શીખ્યા હતા? દેવી શું કહેવાય,
કયા પ્રકૃતિ વાળા આપણે? હા, બે વસ્તુઓ શીખ્યા હતા ને, કે જે 4 વ્યક્તિઓ ભગવાનના શરણે આવે છે અને 4 વ્યક્તિઓ એવા છે જે ભગવાનના શરણે આવતા નથી. તે બરાબર, કે જે લોકો ભગવાનના શરણે નથી આવતા, હે ને? તો એવા લોકો કયા કયા છે? 4 બોલો. 4 પ્રકારના લોકો જે ભગવાનના શરણે નથી જતા. કયા કયા? તમને કનેક્શન ખબર પડશે કે અત્યારે હું આ પ્રશ્ન કેમ પૂછું છું 7મા અધ્યાયનો. કોઈ નહીં? એનીવન? 4 પ્રકારના લોકો જે ભગવાનના શરણે જતા નથી. હા, કોણ બોલે છે? મૂર્ખ માનસી પછી માતાજી. હરે કૃષ્ણ માતાજી, બોલો. હરે કૃષ્ણ. મૂર્ખ, અજ્ઞાની. મૂર્ખ. જેમ પછી અજ્ઞાની, જેમનું જ્ઞાન માયા વડે હણાયેલું છે તે. ઓકે, એક થયા મૂર્ખ. બીજું છે જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે તે. બરાબર. મૂઢા, પછી માયા આપી હતી જ્ઞાન, આ 2 થયું. એના પહેલાનું શ્લોક યાદ કરો. નરાધમ. નરાધમ. અને ચોથા? નાસ્તિક લોકો, અસુરી નાસ્તિક. પ્રકૃતિ વાળા. બરાબર. અસુરી લોકો જે છે, અસુર છે, કે જે લોકો ભગવાનને શરણાગત થતા નથી, હે ને? તો કયા કયા? એક છે મૂઢા, એટલે કે મૂર્ખ લોકો. બીજા નરાધમ. ત્રીજા છે જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. અને ચોથા જે છે એવા લોકો છે કે જે સાવ કેવા છે? નાસ્તિક છે. બરાબર, કે જે આસુરી પ્રકૃતિ વાળા છે. બરાબર. તો આ લોકો જે છે ક્યારેય ભગવાનને શરણાગત થતા નથી. અને એની સામે 4 લોકો હતા, 4 ટાઈપના લોકો, કે જે લોકો કેવા છે? સુકૃતિવાન હતા. આ પેલા લોકો કેવા છે? દુષ્કૃતિનો અર્જુન. બરાબર, કે આ લોકો દુષ્કૃતિ વાળા છે 4 વ્યક્તિઓ. અને પેલા 4 જે છે એ કેવા છે? સુકૃતિ વાળા છે. તો કયા કયા છે એના 4 પ્રકાર? કયા કયા છે? બોલો. આર્થ, અર્થાર્થી. હમ. પછી જ્ઞાની, જિજ્ઞાસુ. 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 હરી જિજ્ઞાસુ. બોલ. બરાબર. આર્તો, અર્થાર્થી, જ્ઞાની અને જિજ્ઞાસુ. બરાબર. તો એટલે કે દુઃખી, પછી બીજા અર્થાર્થી, હે ને? અર્થ માટે જતા હોય તે. અને જ્ઞાની, કે જેને ખરેખર જ્ઞાન છે, ભગવાન કોણ છે, હું કોણ છું. અને જે ચોથા જે છે કેવા છે? એ લોકો કંઈક જાણવા માટે, એટલે કે જિજ્ઞાસુ છે. એવા 4 પ્રકારના લોકો જે છે કેવા છે? સુકૃતિવાન છે, એટલે એ ભગવાનના શરણે જાય છે. બરાબર. તો એનું ને અહીંયા આગળ શું કનેક્શન? તો આજે જોઈએ કે એ ભગવાને આપણને એ દિવસે જે કીધું ને, કે 4 પ્રકારના દુષ્કૃતિ વાળા છે અને 4 પ્રકારના લોકો જે સુકૃતિ વાળા છે, એની આજે આપણને અહીંયા આગળ ડિટેલમાં ચર્ચા કરવાના છે. એટલે આજે આ અધ્યાયનું નામ છે દૈવી તથા આસુરી પ્રકૃતિ. બરાબર. દૈવી ગુણો હોય, પેલા 4 લોકો આપણે જોયા હતા સુકૃતિ વાળા, તો એના અંદર આપણને આ ગુણો થોડા ઘણા અંશે જોવા મળશે. અને દુષ્કૃતિ વાળા જે છે, બરાબર, એ આસુરી પ્રકૃતિના છે. એનું આપણને આજે ડિટેલમાં ભગવાન અહીંયા આગળ ચર્ચા કરવાના છે. બરાબર. તો અહીં આગળ આપણે ગઈકાલે એવી રીતે જોયું, હે ને, કે સાચું સુખ શું છે અને કાયમી શું છે, કામ ચલાવ શું છે. તો આપણને ગઈકાલે કૃષ્ણ કૃપાલયા પ્રભુજીએ પ્રશ્ન પણ પૂછ્યો હતો, હે ને, કે આપણે કેવી રીતે વિરક્તિ કોને કહેવાય, કઈ રીતે આપણે ભગવત ધામને પ્રાપ્ત કરી શકાય. તો ભગવાને કીધું હતું વિરક્તિ એટલે શું, કે આપણે જે આ 6 ગુણો જે છે, 3 ગુણો જે છે, 3 ગુણોની ઉપર ગુણાતીત અવસ્થામાં જવાનું, ભગવાનને શરણાગત થવાનું. બરાબર. અને આપણા શું કહેવાય, આધ્યાત્મિક રુચિ આપણે વધારવાની, સાધુ સંગ કરવાનો, હે ને. તો આ ભૌતિક ઈચ્છાઓ જે છે આપણે શું કરવાની છે? એને ઓછી કરવાની છે. ભૌતિક ઈચ્છાઓના અંદર આપણે રહેવાનું નથી. અને શેની ઈચ્છા આપણે પ્રકટ કરવાની છે? ભગવાન માટેની, કે આધ્યાત્મિક ઈચ્છાને પ્રકટ કરવી, કે એના અંદર રુચિ કરવી. આ છે આપણું વિરક્તિ. બરાબર. તો આ શસ્ત્ર વડે આપણે જ્યારે પેલી ડાળીને, બરાબર, થડને કાપી નાખીશું, તો આપણું અશ્વત્થનું વૃક્ષ જે છે, કે જેની શાખાઓ ઉપર નીચે બધે જાય છે, એ ત્યાંથી અટકી જશે. ને આપણે ક્યાં જઈશું? ભૌતિક પ્રકૃતિથી, એટલે ભૌતિક જગતની ઉપર ભગવાનનું જે ધામ છે, નિજ ધામ, ત્યાં આધ્યાત્મિક લોકમાં. બરાબર. તો હવે ગઈકાલે આપણે જેવી રીતે જોયું હતું કે આ સાચું સુખ ને પેલું સુખ, બરાબર ને, તો ઘણા બધા હોય કે ભાઈ અહીંયા ગાડી પણ અમે લોકો તો જીવીએ જ છે ને, હે ને, ત્યાં ગાડી જવાની શું જરૂર છે, આ તે બધું આપણને ખબર છે. પરંતુ અહીં એ પણ ખબર છે કે આ દુખાલય છે, અને આ દુખાલયના અંદર જેટલી પણ ભૌતિક ઈચ્છાઓ છે, ભૌતિક વસ્તુઓ છે, એ આપણને અહીંયા ગાડી ટેમ્પરરી સુખ આપી રહી છે. બરાબર. જેમ કે કોઈ વ્યક્તિ છે, એને આપણે સૌથી એને સારામાં સારી ફેવરિટ વસ્તુ આપણે એને આપીએ, બરાબર, પરંતુ જો
એનું મન જ એના અંદર ના હોય, બરાબર, એનું મન બીજી કોઈક જગ્યાએ બીજા કોઈક ચકડોળે ચડ્યું હોય તો ભલે ને એની સામે તમે ગમે તેટલું વસ્તુ મૂકશો એના અંદર એને મજા આવશે નહીં, બરાબર. કેમ? કારણ કે એનું મન અત્યારે સારું નથી, એ કેવું છે, ચિંતાગ્રસ્ત છે. એટલા માટે ભલે ને ગમે તેટલો ધનવાનમાં ધનવાન વ્યક્તિ પણ કેમ નહીં હોય, પરંતુ જો એનું મન એનું ચિત્ત જો સારું નહીં હશે તો એને શાંતિ કે સુખ પ્રાપ્ત કરી શકશે નહીં. તો શાંતિ અને સુખ એ મળે છે ક્યાં? બરાબર. તો શાંતિ અને સુખ આપણને માત્ર ને માત્ર અધ્યાત્મના અંદર મળે છે. બાકી ગમે તેટલી પ્રગતિ આપણે ક્યાં સુધી કરીએ, બરાબર. મતલબ પ્રગતિ એટલે શું? આ ભૌતિક જગતના અંદર કે સૌથી વધારામાં વધારે ધનવાન બનવું, વધારામાં વધારે રૂપિયા કમાવા, સમાજના અંદર સૌથી મોટું નામ કમાવું, એ પ્રગતિ નથી. જો એ પ્રગતિ હોત, બરાબર, તો પછી અત્યારે ધનવાનમાં ધનવાન વ્યક્તિને પણ રાત્રે ઊંઘતી વખતે ઊંઘની ગોળી લેવાની જરૂર ના પડતી હોત, બરાબર. 13 વર્ષ સુધી અર્જુને 5 પાંડવો જે છે અજ્ઞાતવાસના અંદર કાઢ્યા, બરાબર. પરંતુ એ જ સમયે ધૃતરાષ્ટ્રને એક દિવસ પણ એક રાત પણ એને ઊંઘ આવી નથી. કેમ? કારણ કે એને ચિંતા થતી. જેમ જેમ દિવસ જાય એમ એમ એને શું થતું હતું? ચિંતા થતી હતી કે આજે 1 દિવસ પૂરો થયો, 2 દિવસ પૂરો થયો, અને આને તો મને વચન આપ્યું છે કે ભાઈ અમે અજ્ઞાતવાસ પૂરો કરીને આવીશું, પછી આખા કુરુવંશ જેટલા પણ કૌરવો છે એનો વધ કરીશું, બરાબર. તો આ છે ચિંતા. ભલે એની પાસે બધું જ છે તેમ છતાં એ ઊંઘી નથી શક્યા, અને જયારે પાંડવો જે છે એમની પાસે કાંઈ જ નહોતું તો પણ એ લોકો શાંતિથી એ ત્યાં એટલીસ્ટ ઊંઘી પણ શક્યા, બરાબર. તો આપણે અહીંયા ગાડી ખબર એ પડે છે કે સાચું સુખ જે છે એ અધ્યાત્મના અંદર છે, બરાબર. તો આપણે આ ભૌતિક જગતથી ઉપર જઈ અને આપણે આધ્યાત્મિક જગતના અંદર ફરીથી જવાનું છે, બરાબર. તો અહીંયા ગાડી આપણે એ જોયું. અને આજે દેવી તથા આસુરી પ્રકૃતિ, બરાબર. તો નેક્સ્ટ સ્લાઇડ કરજો માતાજી. હા, તો અહીંયા ગાડી ભગવાન આપણને દૈવી ગુણો અને આસુરી ગુણો વિશે આપણને ડિટેલમાં ચર્ચા કરશે, બરાબર. તો દૈવી ગુણોના અંદર ટોટલ 26 ગુણો ભગવાન અહીંયા ગાડી દૈવી ગુણોના બતાવ્યા છે કે આવા વ્યક્તિ જે છે એ કેવા છે, બરાબર. એના પહેલા આપણે આને આગળની સ્લાઇડોના અંદર આવશે તો દૈવી ગુણો અને આસુરી ગુણો એ બંને અલગ અલગ લોક વાઇઝ અલગ અલગ વ્યક્તિઓના અંદર હતા. જેમ કે આપણે સતયુગના અંદર જઈએ, બરાબર. તો સતયુગના અંદર આસુર ક્યાં રહેતા હતા અને દેવો ક્યાં રહેતા હતા? ખબર છે કોઈને? એક ગ્રહથી બીજા ગ્રહમાં, બરાબર, સતયુગના અંદર. પછી ત્રેતાયુગ આવ્યો, બરાબર ને. તો ત્રેતાયુગના અંદર એક જ ગ્રહ ઉપર પરંતુ અલગ અલગ દેશમાં, જેમ કે રામ અને રાવણ. અને એના પછી દ્વાપર યુગ આવ્યો તો દ્વાપર યુગના અંદર એક જ પરિવારના અંદર, જેવી રીતે કૌરવો અને પાંડવો એક જ પરિવારના છે. અને અત્યારે કલિયુગના અંદર જે આ આસુરી અને દૈવી ગુણો છે દરેક મનુષ્યના અંદર છે, દરેકે દરેક વ્યક્તિઓના અંદર આ બંને ગુણો આવેલા છે, બરાબર. તો એ બંને ગુણો જે છે ભગવાન અહીંયા આગળ એની ડિટેલમાં ચર્ચા કરે છે. તો દૈવી ગુણો કોને કહે છે? તો ભગવાન કહે છે કે હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, આ બધા જ મતલબ છે અહીંયા આગળ, બરાબર. આપણે એનું ડિટેલમાં આટલા બધા 26 ગુણો છે એનું આપણું વધારે ડિટેલના અંદર તો નહીં જઈ શકીએ, કારણ કે તમારે આના માટે ભગવદ્ ગીતા જે છે એના અંદર પ્રભુપાદે બહુ ડિટેલમાં આપેલું છે, તમારે રીડ કરવું પડશે. એઝ યુ નો કે આપણા કેવો છે ખાલી બેઝિક ક્લાસ છે, બરાબર. તો અહીંયા આગળ એટલું બધું ડિટેલમાં આપણે નહીં લઈએ, પરંતુ જે ઇમ્પોર્ટન્ટ છે થોડુંક આપણે લઈ લઈશું. બીજું તમે લેવલ 2, લેવલ 3, લેવલ 4, લેવલ 5 ના અંદર તમે શીખી શકો છો અને જાતે પણ વાંચી શકો છો, બરાબર. તો નિર્ભયતા, તો સૌથી પહેલો જે ગુણ જે છે કે શું આવે છે? જે લોકો ભક્ત છે, જે લોકો દેવી ગુણો છે એના અંદર શું આવે છે? નિર્ભયતા, બરાબર. પછી બીજું છે આત્મશુદ્ધિ, અને આત્મશુદ્ધિ માટેના કાર્ય કરશે, ભક્તિના અંદર આગળ વધશે, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, અને રોજ ક્લાસીસના અંદર જોડાશે, રોજ ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણ કરશે, પઠન કરશે, એ બધું કરશે, વેદાધ્યયન કરશે, યજ્ઞ પરાયણતા, દાન કરશે, બરાબર. મારી પાસે જે કાંઈ પણ છે એ બધી જ વસ્તુ ભગવાનના કામના અંદર દાન કરવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. અને એવું કહેવાય છે કે ગૃહસ્થ જે છે એ લોકો જ એકલા દાન કરી શકે છે. આપણા નેક્સ્ટ 17મો અધ્યાય કાલે આવશે, એના અંદર હશે આ બધી જ વસ્તુ, બરાબર. 3 પ્રકારના દાન ને આ બધું. તો એના અંદર દાન જે છે એ ગુણ કોનો હોય છે? એ દૈવી ગુણ છે. જે એવું નથી કે આ ગુણ ગમે તેના અંદર આવી જાય છે, બધા લોકો દાન નથી કરી શકતા, બરાબર. તો આપણે ગૃહસ્થ છીએ તો આપણે તો દાન અવશ્ય કરવું જોઈએ. પછી છે આત્મસંયમ, યજ્ઞપરાયણતા એટલે શું? બરાબર. તો યજ્ઞપરાયણતા એટલે આ કલયુગના અંદર સૌથી મોટો યજ્ઞ કયો છે? બોલો, તમારે જવાબ આપવાનો મને. હરે કૃષ્ણ હરે રામ હરે યજ્ઞનામ જપ યજ્ઞોસ્મિ. હરી બોલ, બરાબર.
તો અહીંયા ગાડી કીધું છે જપ યજ્ઞ જે છે એ સૌથી મોટો યજ્ઞ છે. તો એ હંમેશા દરરોજ બરાબર દિવસના અંદર રાત ઉઠે ત્યાંથી ઊંઘે ત્યાં સુધીમાં એટલીસ્ટ એ યજ્ઞ તો કરે છે. કારણ કે કલયુગના અંદર આપણે રોજ યજ્ઞ કરી શકીએ છીએ, પોસિબલ જ નથી બરાબર આપણા માટે. પછી વેદાધ્યયન કરીએ છીએ, રોજ ક્લાસમાં જોડાઈએ છીએ. તપશ્ચર્યા એટલે શું? તો રોજ સવારમાં વહેલું ઉઠવું, વહેલું ઊંઘી જવું બરાબર, કે બહારનું ગમે તેવું ના ખાવું. પછી એકાદશીના ઉપવાસ કરવા, ઉત્સવોના અંદર ઉપવાસ આવે છે, ઉપવાસ કરવા. આ બધું શું છે? તપશ્ચર્યા છે. જુગાર ન રમવો, માંસાહાર ન લેવું, આ બધી શું છે? તપશ્ચર્યા છે. પછી સાદાઈ બરાબર, ભલે ગમે તેટલું એની પાસે છે પરંતુ કેવી રીતે એનું લિવિંગ કેવું છે? એકદમ સિમ્પલ છે. અહિંસા, સત્યતા, ક્રોધ વિહીનતા, ત્યાગ અને શાંતિ બરાબર. અહિંસા જે રીતે કીધું, માંસાહાર નથી કરતા એ લોકો, સત્ય બોલે છે, જુગાર પણ નથી રમતા એ લોકો. પછી ક્રોધ વિહીનતા, કઈ પણ હોય તો એને જલ્દી ગુસ્સો આવતો નથી. ત્યાગ, પછી શાંતિ, કારણ કે ખબર છે સાચું સુખ શેના અંદર છે? અધ્યાત્મના અંદર છે. જ્યારે ભૌતિક સુખના અંદર કેવું છે? આપણે કંઈક વસ્તુ મેળવવાની ઈચ્છા કરીએ બરાબર, જેમ કે મને કંઈક ખાવાની ઈચ્છા છે, તો અત્યારે ઈચ્છા છે તો પહેલા હું ખાઈશ ને તો થોડી વાર પછી મારું પેટ ભરાઈ જશે, પછી મને એ જ વસ્તુથી નફરત થવા લાગશે. એટલે કે એ જે છે એ શાંતિ તો મને મળશે જ નહીં બરાબર. અને શું થશે? ક્રોધ આવશે. પછી જ્યારે ભગવાનનું જે આધ્યાત્મિક સુખ છે કેવું છે? દિવસે ને દિવસે વધતું જાય છે, વધતું જાય છે. અત્યારે આપણી પાસે છે પરેશ શાહ પ્રભુજી ને કેટલા બધા લોકો છે કે જે લોકો બેચ ક્યારની બેચ ચાલે છે આપણી, તેમ છતાં દિવસના અંદર જેટલી પણ બેચ ચાલે છે બધાના અંદર એ લોકો અપિયર થાય છે. એટલું જ શ્રવણમ કરે છે, ભાગવતમ અટેન્ડ કરે છે, બધું જ અટેન્ડ કરે છે, યાત્રામાં જાય છે, બધું જ કરે છે. તો કેમ? કારણ કે આ વસ્તુના અંદર એમને શાંતિ મળે છે. સુખ જે છે, શાંતિ છે, દિવસ અને દિવસે વધતી જાય છે. એવું નથી કે ભાઈ રોજ ને રોજ એક ને એક જ સ્લાઇડ કેટલા સમયથી આ વસ્તુ ચાલે છે તો આના અંદર મને કંટાળો આવે નહીં. કેમ? કારણ કે એને અંદર સુખ મળે છે, શાંતિ મળે છે બરાબર. છિન્દ્રાની વેષણમાં અરુચિ, એટલે કે પંચાયતના અંદર આપણે જે પહેલા શું કરતા હતા? પંચાયત કરતા હતા, જ્યાં સુધી આપણને આ જ્ઞાન નતું ત્યાં સુધી. પરંતુ હવે આ જ્ઞાન મળી ગયું છે ત્યારે શું કરશે એ લોકો? છિન્દ્રાન વેષણમાં, એટલે કે આ જે પંચાયત જે છે એ પંચાયતમાંથી અરુચિ. અને 8 વાગે બધા કેવા મસ્ત તૈયાર થઈને આવી જાય છે ક્લાસ સાંભળવા માટે. જીવ માત્ર ઉપર દયા બરાબર. તો આ બધા જે ગુણો જે છે હે ને, ઘણા બધા લોકો કે ભાઈ જીવ દયા અને આ ને તે બધા NGO ને બધું ઓર્ગેનાઇઝેશન કરીને બેસે છે, પરંતુ એ લોકો ભગવાનના અંદર માનતા નથી બરાબર. તો અહીંયા ગાડી ભગવાન આપણને એ લોકોના ગુણો બતાવે છે કે જે ભક્ત છે, દૈવી ગુણો જેના અંદર છે. તો જે લોકો ભક્ત બને છે એના અંદર આ બધા જે ગુણ જે છે ઓટોમેટિક ડેવલપ થઈ જાય છે. જીવ માત્ર ઉપર દયા કરવી, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય બરાબર. ઈર્ષાથી મુક્તિ, માનની ઈચ્છાથી મુક્તિ, એટલે કે અભિમાની નથી હે ને, માનની એને ઈચ્છા નથી એટલે અભિમાની નથી. આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દેવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં મળે છે બરાબર. તો આ થયા દેવી ગુણો. હવે ભગવાન અહીંયા ગાડી આસુરી ગુણોનું અહીંયા ગાડી આપણને વર્ણન કરશે બરાબર. તો આના માટે હું તમને એક કથા કહીશ. આપણે મહાભારતના અંદર જઈએ. મહાભારતના અંદર એક પ્રસંગ છે કે જેના અંદર છેલ્લે દુર્યોધનને જ્યારે ભીમ જે છે બરાબર એ શું કરે છે? એની શું કહેવાય, એની જંઘા ફાડી અને શું કહેવાય તોડી અને શું કરે છે? એને દંડ આપે છે. કેમ? કારણ કે એ વખતે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુનજી દ્વારા ભીમને યાદ કરાવે છે. શું યાદ કરાવે છે? કે જે વખતે દ્રૌપદીને ત્યાં આગાડી નિર્લજ્જ કરી અને જે ત્યાં આગાડી જે જુગાર રમતા હતા ત્યાં એમને શું કર્યું હતું? એને પ્રતિજ્ઞા એમને યાદ કરાવી હતી. કેમ? કારણ કે એ વખતે દુર્યોધને શું કીધું હતું કે દ્રૌપદીને કેવા વેણ કર્યા કે કીધા હતા કે તું વેશ્યા સમાન છે અને અહીંયા ગાડી આવ, મારી જંઘા ઉપર બેસી જા. ત્યારે એ જ વખતે ભીમ શું પ્રતિજ્ઞા લે છે કે આજ તારી જંઘા જે છે એને તોડી બરાબર, અને ત્યાં આગળ હું એને તોડી નાખીશ બરાબર ને. તો આ વસ્તુ એમને યાદ કરાવે છે અને ભીમ શું કરે છે? બધું જ વસ્તુ મૂકી અને પહેલા દુર્યોધનને મારવા જાય છે. અને એ વખતે મરતા જે આ દુર્યોધન જે છે એ શ્રી કૃષ્ણને શું કે છે? એવું કે છે કે આ જેટલું કાંઈ પણ થયું છે ને એ તમારા કારણે થયું છે. કેમ? કારણ કે તમે તો કીધું હતું કે તમે તો નિર્શસ્ત્ર આવશો, તમે કંઈ કરવાના નથી, પરંતુ અહીંયા ગાડી આ 5 પાંડવોને તમે કેટલી બધી વાર અર્જુનને બચાવ્યા, કેટલું બધું તમે કર્યું, એટલે આ જેટલું કંઈ પણ યુદ્ધ થયું છે તમારા કારણે થયું છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને જવાબ આપે છે કે તું તારા દોષનો ટોપલો મારા ઉપર શા માટે મૂકે છે? તું તારા જ કર્મના અહીંયા ગાડી ફળ ભોગવી રહ્યો છે. હું તો તને ત્યાં સમજાવવા પણ આવ્યો હતો હે ને, કે યુદ્ધ ના થાય એના માટે, પરંતુ એ વખતે પણ ના સાંભળ્યું.
ત્યાં આગાડી જ્યારે દ્યુતની તમે લોકો જ્યારે ગેમ રમતા હતા ત્યારે કેટલા બધા મોટા લોકોએ તને કીધું હતું કે આવું ના કર તેવું ના કર, ત્યાં તેમ છતાં તું એ કોઈની વાત માની નહીં હતી, બરાબર. વિદુરજી હતા, વિદુરજી કહેતા હતા કે તું જ માત્ર એક હશે કે જે આ આખા કૌરવો જે છે એ બધાના નાશનું કારણ બનીશ, ત્યારે તું એને ત્યાંથી બહાર કાઢી મૂક્યો હતો, બરાબર ને. તો અહીંયા આગળ શું જોવા મળે આપણને કે આસુરી પ્રકૃતિના લોકો જે છે એ કેવા હોય છે, પોતાની જાતે પોતાની ઈચ્છામાં આવે એ જ કરે છે, અને જે ઉપરના એટલે કે જે શું કહેવાય વરિષ્ઠ લોકો હોય છે, વરિષ્ઠ લોકોની વાત માનતા નથી, બરાબર ને. તો એ લોકો શું કરે છે, શાસ્ત્રોની વાત નથી માનતા, વરિષ્ઠ લોકોની વાત નથી માનતા, એટલે કેવા હોય છે, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોર, બરાબર, અને અજ્ઞાની હોય છે, બરાબર. તો દંભ એટલે શું? તો દંભ એટલે કે એની પાસે કશું છે નહીં તેમ છતાં એનો ખોટો દેખાડો કરવો, બરાબર, એને કહેવાય છે દંભ. અને દર્પ એટલે કે એની પાસે કંઈક છે અને એને એનું અભિમાન છે, બરાબર. જેમ કે કોઈક વ્યક્તિ છે, હે ને, કોઈ અત્યારે ગામડામાં આવ્યો છે અને કોઈક સારી એવી ડિગ્રી લઈને આવ્યો છે ભણી ગણીને, તો એને એના પોતાની ડિગ્રીનું શું છે, અભિમાન છે કે હું ફોરેન થી આવ્યો છે, એટલે બીજા ગામના અંદર બીજા કોઈ ફોરેન ગયા નથી તો કે છે કે અમે તો ફોરેનમાં આમ ને અમારું તો તેમ. તો એ શું છે, એની પાસે થોડુંક છે પણ એનો શું છે, એને અભિમાન છે, દર્પ છે, બરાબર. પછી અભિમાની છે, પછી ક્રોધ, હે ને, નાની નાની વસ્તુઓના અંદર ક્રોધ આવે છે. આ બધા જ જે લક્ષણો છે બરાબર, એ આપણને દુર્યોધનના અંદર, ઇવન રાવણના અંદર પણ આ વસ્તુ જોવા મળે છે. કઠોરતા, બરાબર, તથા અજ્ઞાન, આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે. અને શું કરે છે, બે વસ્તુ તો એ લોકો છે ને સ્ત્રીઓની ક્યારે શું કહેવાય એ નથી કરતા, બરાબર, સ્ત્રીઓનું સન્માન નથી કરતા, અને જે વરિષ્ઠો જે છે એ વરિષ્ઠોનો પણ આદર કરતા નથી, પોતાના મનમાં જે આવે છે એ જ કરે છે, કોઈનું માનતા નથી. અને એટલા માટે એ લોકો શું કરે છે, આ પોતે પોતાના પણ વિનાશનું કારણ બને છે અને આજુબાજુવાળા લોકોનો પણ વિનાશનું કારણ બને છે. તો આપણે અહીંયા ભૌતિક જગતના અંદર એવા લોકો ક્યાં જોઈ શકીએ, તો જે આતંકવાદીઓ છે, બરાબર. તો આતંકવાદીઓના અંદર શું છે, એ લોકો પણ ખાલી પોતાનું જ કરે છે, નથી તો કોઈ શું કહેવાય બંધારણ છે એનું માનતા, કે નથી કોઈ શાસ્ત્રોનું માનતા, કંઈ જ નહીં. એમને એવું છે કે ના મારે આવું કરવું છે, તો એ લોકો શું કરે છે, એવું કરી બેસે છે. કેમ? કારણ કે અજ્ઞાની છે, બરાબર, પોતાની જ ઈચ્છા ભાવે છે એવી રીતે કરે છે. તો આ છે આસુરી પ્રકૃતિ વાળા લોકો. તો આપણામાં દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો? તો આ હવે એક પ્રશ્ન છે, બરાબર, કે આપણે રાક્ષસી પ્રકૃતિ વાળા હોય, બરાબર ને, તો એ તો ભગવાન કહેશે આગળ કે એ લોકોની ગતિ તો છે ને નર્કમાં થાય, બરાબર. તો આપણે તો શું કરવાનું છે, દૈવી ગુણોનો વિકાસ કરવાનો છે, બરાબર. તો દૈવી ગુણોનો વિકાસ કઈ રીતે કરી શકાય આપણે? બોલો, તમે મને કહો. આપણે કોઈ સારી વસ્તુ એડપ્ટ કરવી હોય તો આપણે શું કરવું જોઈએ? તો આ હા, હરે કૃષ્ણ માતાજી, આસુરી ગુણો છોડી દેવા જોઈએ. આસુરી ગુણો છોડી દેવા પડશે, પણ કેવી રીતે છોડશો? તમારી આજુબાજુ તો મતલબ કઈ રીતે છોડશો એમ? તમે પોતાના ઉપર એટલો કંટ્રોલ કઈ રીતે કરી શકશો અચાનક કે તમે એને આસુરી પ્રકૃતિ ગુણો છોડી શકશો? તો આ ભગવાનની ભક્તિ કરીને, બીજું શું? ભગવાનની ભક્તિ કરીને. કેવી રીતે? ડાયરેક્ટ મળી જશે ભક્તિ? ડાયરેક્ટ તો ન મળે ને, એ તો ક્યાંકથી જોતું પડે ને, કોઈ શોધવા હા. પડે. હા, કોઈકને ગોતવા પડે, બરાબર. ક્યાંકથી મળે મતલબ કે સંગ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર ને, કોઈકની પાસેથી મળે, હે ને. આસુરી ગુણો પણ આપણને જેવા લોકો સાથે રહીએ એવા આપણે થવાય, બરાબર ને. તો અહીંયા ગાડી કહેવામાં આવે છે સંઘનું ખૂબ મહત્વ છે. જેવો સંઘ તેવો રંગ, બરાબર ને. આપણા ગુજરાતીના અંદર આ કહેવત છે, જેવો સંઘ તેવો રંગ. જેવું સંઘ કરીશું એવું જ આપણે બનીશું, બરાબર. તો નેક્સ્ટ સ્લાઇડ ના અંદર આપણને બતાવ્યું છે, બરાબર ને. તો એક સફરજનની આખી ટોકરી ભરેલી હોય, બરાબર ને. તો એ ટોકરીના અંદર ખાલી એક સફરજન છે સડેલું હોય, તો બીજા બધા જ સફરજનને શું કરી નાખશે? સડાવી નાખશે. પછી એક શું કહેવાય મોગરાનું ફૂલ હોય, તો મોગરાના ફૂલને ભલે એના અંદરથી ખૂબ સારી સ્મેલ આવતી હોય, પરંતુ આપણે એને કચરાના ડબ્બામાં નાખી દઈએ તો એ કચરાના ડબ્બામાંથી મોગરાની સુગંધ આવશે? નહીં આવે. એમાંથી કચરાની જ સુગંધ આવશે, કચરાની જ સ્મેલ આવશે, બરાબર. તો એવી જ રીતે આપણે જેવો સંગ કરીએ છીએ તેવો જ આપણો રંગ થઈ જાય છે. એટલે કે આપણે શું કરવાનું છે કે આપણો સંગ કુશળતાપૂર્વક આપણે શું કરવાનું છે? પસંદ કરવાનો છે. તો શું કરવાનું છે? ભક્તોનો સંગ કરવાનો છે, જે લોકો વેદા અધ્યયન કરે છે, કે પછી જે લોકો શાસ્ત્રોનું પઠન કરે છે, શ્રવણમ કરે છે, ભગવદ્ ગીતાના ક્લાસીસમાં જોડાય છે, યાત્રામાં જોડાઈ શકીએ, આપણે મંદિરમાં જઈ શકીએ, બરાબર, બધા સાથે બેસીને માળા કરી શકીએ. તો આ બધી વસ્તુથી શું થશે? આપણું શુદ્ધિકરણ, અને આપણા અંદર શું થશે? સત્વ ગુણના અંદર આપણો વધારો થશે,
બરાબર. જેવી રીતે આપણા અંદર સત્વ ગુણ વધશે તો આપણને પોતે શું કરવું છે, બરાબર, આત્મ સાક્ષાત્કારનું જ્ઞાન લેવા માટે આપણને અંદરથી પ્રેરણા મળશે. બરાબર ને. તો શું કરીશું આપણે? ધીરે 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 આપણે આધ્યાત્મના અંદર આપણે ડેવલપમેન્ટ કરી શકીએ છીએ. બરાબર ને. તો આપણને ખબર છે અત્યારે કેટલા બધા આપણા ગુરુકુલો ચાલે છે. આપણે અહીંયા આપણા પોતાના બાળકો છે હે ને, તો એ બાળકોને આપણે સ્કૂલમાં મોકલીએ છીએ. શેના માટે મોકલીએ છીએ? કે ચલો ભણી ગણીને સારો એવો વ્યક્તિ બનશે. બરાબર. પરંતુ સૌથી પહેલી આપણે ત્યાં આગળ મોકલીને એને શું કરીએ છીએ? અસુર કેવી રીતે બને? તો સૌથી પહેલી વસ્તુ શું કરીએ છીએ? તો એ વરિષ્ઠોનું આદર કરતા જ નથી. બરાબર. અભિમાન આવી જાય છે કે તને તો આ ના ખબર પડે, તમે તો આજકાલના, બરાબર, મતલબ કે તમને આ ના ખબર પડે, આ તો અમારા જમાનાની વસ્તુ છે. બરાબર. મોટા હોય તો એ લોકો એનો આદર ના કરે. અત્યારે તો કેવું હોય કે સ્કૂલના અંદર ઇવન ગુરુ હોય ને, આપણા કેવું હતું, આપણા મતલબ આપણું કલ્ચર તો કેવું છે કે આપણે જે શિક્ષકો છે એને આપણે ગુરુનું પદ આપીએ છીએ. બરાબર ને. તો એની સામે શું, પરંતુ એના માટે આપણે કોઈ વસ્તુ વિચારી પણ ના શકીએ ને. પરંતુ આજકાલ આપણે સ્કૂલ કોલેજોના અંદર જોઈએ છીએ તો સ્કૂલોના કે કોલેજના ટીચર્સ જે હોય છે એ લોકોના નિકનેમ પાડેલા હોય છે. બરાબર. કેવા? તો બહુ ગંદા એ લોકોના નિકનેમ પાડેલા હોય છે. ગમે તે રીતે એને અનાદર કરે છે, ગમે તે રીતે એની હસી ઉડાવે છે. બરાબર. તો આ શું છે? જો આપણે એને ભણવા માટે મોકલીએ છીએ તો એના અંદર તો વિનમ્રતા આવવી જોઈએ, દેવી ગુણ છે. બરાબર. જ્ઞાન કેળવવાથી. તો પછી આ વસ્તુ કેમ આવે છે? હા ને. તો આપણે શું કરવું જોઈએ? એનો સંગ કઈ સ્કૂલના અંદર આપણે કઈ રીતે આપણે એને મોકલીએ છીએ, બરાબર, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો શુદ્ધિકરણની પ્રક્રિયા શું છે? ભલે આપણે સ્કૂલ મોકલીએ છીએ, એવું નથી કે આપણે સ્કૂલ બંધ કરી દેવાનું છે. બરાબર. સ્કૂલ મોકલવાનું છે, પરંતુ શું કરવાનું છે? ભક્તિમય સેવાઓ આપણે વિકસાવવાની છે. સ્કૂલના અંદર નથી મળતી તો આપણે ઘરે એ વસ્તુને સ્ટાર્ટ કરવાની છે. જેમ કે શ્રવણમ કરી શકીએ આપણે શાસ્ત્રોનું, પ્રસાદનો સન્માન કેવી રીતે કરવાનો છે, ભગવાનને ભોગ લગાવીને આપણે પ્રસાદ લઈએ. બરાબર. એ લોકોને પણ આપણે આવી રીતે ક્લાસીસના અંદર, આપણા કિડ્સના ક્લાસીસ ચાલે છે એના અંદર આપણે જોડી શકીએ. આપણા ઘરના બીજા બધા વ્યક્તિઓને પણ આપણે ક્લાસીસના અંદર લાવી શકીએ, સંભળાવી શકીએ. બરાબર. તો આ રીતે શું થશે? આપણા એકલાનું નહીં, પરંતુ ઘરના દરેકે દરેક વ્યક્તિઓનો સંઘ જ્યારે સુધરશે, જ્યારે અલગ થશે, ત્યારે શું થશે? એ લોકો પણ ધીરે ધીરે આ શુદ્ધિકરણની પ્રક્રિયાના અંદર આગળ વધશે. ઓકે. તો હવે અહીંયા ગાડી ભગવાન કહે છે કે દિવ્ય ગુણો એ મોક્ષ તરફ લઈ જનાર છે. હવે આના અંદર બંને વ્યક્તિઓ છે, આસુરી ગુણ વાળા છે અને બીજા કેવા છે? દેવી ગુણો વાળા છે. બરાબર. તો એ બંને વ્યક્તિઓની ગતિ શું થાય છે? એ લોકો મૃત્યુ પછી શું થાય છે? તો અહીંયા આગળ ભગવાન કહે છે કે જેની પાસે દિવ્ય ગુણો જે છે, બરાબર, એ લોકો શું થાય છે? એમનું મોક્ષ તરફ લઈ જાય છે. અને આસુરી ગુણો કેવા છે? બંધનકારક હોય છે. બરાબર. તો અહીંયા ગાડી આપણને ખબર પડે કે આવા આસુરી ગુણોથી આપણે શું થાય છે? આપણે અહીંયા ને અહીંયા બંધાતા રહી જઈએ છીએ. કેવી રીતે? આગળ અર્જુનજી બીજો પણ પ્રશ્ન પૂછશે કે આનું ડેવલપમેન્ટ થાય છે ક્યાંથી? બરાબર. કેવી રીતે આપણા અંદર એ પ્રવેશે છે. બરાબર. તો આગળ હશે નર્કના 3 દ્વાર. એ વખતે હું તમને ડિટેલમાં ચર્ચા કરીશ. પરંતુ અહીંયા આગળ ભગવાન કહે છે કે જે લોકોના દેવી ગુણો હોય છે, બરાબર, એ લોકો ક્યાં જાય છે? મોક્ષ તરફ લઈ જાય છે. એટલે કે આપણે આધ્યાત્મિક જગતના અંદર જઈએ છીએ, ભૌતિક જગતથી બહાર. અને જે લોકો આવા આસુરી પ્રકૃતિ વાળા હોય છે એ લોકો કેવા હોય છે? આ ને આ જ જીવનના અંદર અહીંયા જન્મ મૃત્યુ જરા વ્યાધિના કષ્ટોના અંદર આ જ ભૌતિક જગતના અંદર એ લોકો ફર્યા કરે છે. પરંતુ ભગવાન કહે છે કે તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું તો દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. અહીંયા ગાડી ફરીથી આપણને અર્જુનજીની મહાનતા ખબર પડે છે કે અર્જુનજીના અંદર આવા કોઈ પણ આસુરી ગુણો નથી. બરાબર. અર્જુનજીના અંદર તો દૈવી ગુણો પહેલેથી જ છે, હે ને. એટલા માટે જ કેમ કહે તો ભગવાનના ભક્ત છે, હે ને. તો પહેલેથી જ એ તો બધી જ વસ્તુ શું કરે છે? ભગવાન એમને જે રીતે ગાઈડ કરે છે એ જ રીતે ધર્મનું એ લોકો પાલન કરે છે. એટલા માટે કહે છે કે અહીંયા ગાડી એ કેવા છે? દિવ્ય ગુણો સાથે જન્મેલો છે. તો આ બધી વસ્તુ ભગવાન કોના માટે કહી રહ્યા છે? એ આપણી માટે કહી રહ્યા છે. બરાબર. તો આપણને પ્રશ્ન થાય કે ભક્તિ જીવન એ ક્યારે શરૂ કરવું જોઈએ? બોલો, ક્યારે શરૂ કરવું જોઈએ? આપણે ભક્તિ ક્યારથી સ્ટાર્ટ કરવી જોઈએ? તમે જવાબ આપો મને. ભક્તિ ક્યાંથી સ્ટાર્ટ? બાળપણથી જ. નાનપણથી? ગર્ભસ્થાન થાય ને, ગર્ભ સંસ્કાર થાય ત્યારથી કરવી જોઈએ માતાજી. બરાબર. હા. તો કેમ પણ અહીંયા ગાડી અમારી સાથે તો બહુ ઊંધું થયું, હે ને. અમે તો એવા મતલબ ઘણા બધા લોકો સાથે એવું થાય છે, એવો એક્સપિરિયન્સ કે જ્યારે આપણે ભગવદ્ ગીતાના ક્લાસ જોઈન કરીએ, પછી 1-2 મહિના પછી ડુંગળી લસણ ખાવાનું બંધ કરી દઈએ, એના 1-8 મહિના પછી એકાદ માળા કરવા ચાલુ થઈ જઈએ, પછી ચાંદલો લગાડતા થઈ જઈએ, તો ઘરવાળાને તો ચિંતા થવા લાગે કે આ તો હવે સંન્યાસી બની ગયા, આ તો હવે કઈ ઘર બાર માંડવાના નથી, આ લોકો કઈ કરવાના નથી, ડુંગળી લસણ વગરનું સાવ પેલા શું કહેવાય
હોસ્પિટલમાં પેલા મરીઝોને ખવડાવે ને એવી ખીચડી જેવું જમવાનું અમને ખવડાવે છે, તો અમારી સાથે તો ઝઘડો થાય છે. હા, તો અહીં આગળ અત્યારે ભૌતિક જગતના અંદર હે ને ઘણા બધા ઇવન માતા પિતા જે છે એ પણ શું કરે છે, એમના પુત્ર જે છે કે એમના બાળકો જે છે એમને આવી આધ્યાત્મિક રસ્તા ઉપર જ્યારે જાય છે ત્યારે સૌથી મોટા નડતર રૂપ પણ આપણને બને છે. તો અહીંયા આગળથી આપણને શીખવા જેવું શું છે, તો એ જોવાનું છે કે આપણે ભક્તિની આ પ્રક્રિયા જે છે, શુદ્ધિકરણની પ્રક્રિયા જે છે, ભક્તિ જીવન જે છે એ આપણે એઝ અર્લીએસ્ટ પોસિબલ આપણે શું કરવું જોઈએ, એને સ્ટાર્ટ કરવું જોઈએ. બરાબર. તો આપણને પ્રહલાદજી જે છે, બરાબર ને, તો પ્રહલાદે ક્યારે ચાલુ કર્યું હતું? હે, જન્મ પહેલા. જન્મ પહેલા શરૂઆત પહેલા. કરી હતી. બરાબર. નારદ મુનિએ હા. જ્ઞાન આપેલું ને માતાજી? નારદ મુનિએ જ્ઞાન આપ્યું હતું. બરાબર. નારદ ગર્ભના મુનિએ જ્ઞાન અંદર આપેલું ને? હા, જ્યારે હા, ગર્ભમાં નારદ હતા ત્યારે બાળક. ગર્ભમાં હતા ત્યારે જ. બરાબર. ધ્રુવ મહારાજે 5 વર્ષે એ લોકોએ શરૂઆત કરી હતી. બરાબર. તો આપણે આ ભક્તિમય જીવન જે છે, તો આપણે પણ અત્યારે જે લોકો શું કહેવાય યંગ છે અને જે મેરેજ કરવાના છે અથવા તો થઈ ગયા છે, બરાબર, બાળકોનું પ્લાનિંગ કરી રહ્યા છે, કે ઘરના અંદર તમે બધા વડીલ છે, આપણે બધા વડીલ હોય તો એ લોકો પણ સજેસ્ટ કરી શકે ઘરના અંદર કે આપણે ઇમ્પોર્ટન્ટ શું છે, કોઈ પણ જીવાત્મા જ્યારે આપણા ઘરે આવે છે ત્યારે એના માટે ઇમ્પોર્ટન્ટ શું છે, આપણે શું તૈયારી કરવી જોઈએ? બધા રમકડા લાવીને તૈયાર રાખવા જોઈએ કે બધું તૈયાર કરીને રાખવું જોઈએ? પણ એની તૈયારી કરવી જોઈએ કે આપણે એને ભક્તિ કઈ રીતે આપણે એને આપી શકીએ. તો જ્યારથી એ ગર્ભમાં હોય ત્યારથી જ આપણે શું કરવું જોઈએ, એનું શ્રવણમ, કીર્તન, એને માળા જે છે એ બધું આપણે એને કરાવવું જોઈએ. તો શું થશે, અંદર જે આત્મા જીવાત્મા આવે છે, ભગવાન સાથે પ્રોમિસ કરે છે નીકળતી વખતે કે આ જન્મમાં તો ભગવાન હું ચોક્કસથી તમને યાદ કરીશ અને તમારા શરણે આવીશ. પરંતુ જેવું બહાર આવે છે એવું જ એના માતા પિતા શું કરે છે? સૌથી પહેલા બોલો, શું કરે માતા પિતા? જેવું અત્યારે બાળક જેવું બહાર આવે એવું પહેલું શું થાય એની સાથે? અને રોવરાવરાવે. છોકરા જેવું દેખાય છે. હા, રોવરાવે દેખાય છે. થપથપાવી રોવડાવે. રોવરાવે બધા. પહેલા તો ડોક્ટર રોવડાવે એ તો ડોક્ટર જ રડાવી દે છે ને. એના ઘરવાળા શું કરે છે? છે. પેલો એને ખુશીમાં મીઠાઈ, છોકરો આવે તો ઊંધો મીઠાઈ કરીને ખવડાવે, લટકાવીને જલેબી રડાવે. ખવડાવે. શું સૌથી પહેલા શું કરે છે ખબર? અત્યારના ગળથુથી જેન્સી પાય છે. હરે કૃષ્ણ માતાજી, ગળથુથી પાય, ગળથુથી. ગળથુથી. હવે તો પણ ગવર્મેન્ટે ડોક્ટરો જ ના પાડે કે તમારે ગળથુથી નહીં આપવાની, તો એ બંધ થઈ ગયું છે ને. સૌથી પહેલું શું થાય? મોબાઈલ આવે અને મોબાઈલની સામે પહેલો ફોટો પડે. હે ને? તો પહેલું શું શીખવાડે એને કે ભાઈ આ જ જીવન છે તમારું, આ મોબાઈલ છે, એના અંદર તમારે આ જ બધું કર્યા કરવાનું છે. બરાબર. તો સૌથી પહેલું, હજી તો પેલાની આંખો નહીં ખુલી હોય ને મોબાઈલના અંદર, બરાબર, બાળકનું ધ્યાન રાખવાનું તો ક્યાં ગયું? પણ બાળકની શું કહેવાય ફોટો પાડીને સોશિયલ મીડિયા ઉપર બધે જતું રહે, વાયરલ થઈ જાય. હે ને? કે ભાઈ આ બાળક આવ્યું છે એટલે બધા શું કરશે કે પછી જોશે થોડી વાર પછી કોના મેસેજ આવ્યા છે કોંગ્રેચ્યુલેશન્સ ના. જો એ લોકોના નહીં આવ્યા હોય તો પછી એમને પણ આપણે કહેવાનું નહીં બીજી વાર. હે ને? આવું જ ચાલે છે ને. આ જ અત્યારના જમાનાના અંદર વસ્તુ ચાલે છે. નાનું બાળક આવે એટલે સૌથી પહેલું શું થાય છે? એનું આવી રીતે વેલકમ થાય છે. બરાબર. જ્યારે આપણે ત્યાં મતલબ કે જૂના જમાનાના અંદર, પહેલાના જમાનાના અંદર બાળકનું સ્વાગત કેવી રીતે થતું હતું? હે ને? કોઈ પણ આઈ થિંક મને યાદ છે કે મારા ઘરે મારો નાનો ભાઈ આવ્યો હતો ને ત્યારે એને એકદમ લપેટીને કોઈ જોઈ ના એવી રીતે એને આઈ થિંક 1.5 મહિના સુધી તો કોઈને અંદર એન્ટર બી ના થવા દે, કોઈને જોવા જ ના દે કે બાળક કેવું છે, શું છે. બરાબર. અને અંદર ને અંદર જ રહે, બહાર પણ ના જવા દે. હા ને? તો આ બધી શું હતી? પ્રથા હતી. પરંતુ હવે અત્યારે, અને એ વખતે શું કરતા હતા? એ જેટલા પણ માતાઓ છે એ બધા શું કરતા હતા? ભગવાનનું નામ વધારે લે, આ બધું કરે, શ્રવણમ વધારે કરે. હે ને? તો આ બધી વસ્તુઓ કરતા હતા. ઘરે જે કોઈ પણ આવે, પેલા કામવાળા હોય ને એ બધા હોય તો એ લોકોને દાન આપે, આ તે બધી એ બધી વસ્તુઓ કરતા હતા. તો એ શું છે? આધ્યાત્મ તરફ લઈ જાય છે. એ બાળક માટે કરે છે. જ્યારે અત્યારે આ બધી વસ્તુ થતી નથી. બરાબર ને? તો આપણે શું કરવું જોઈએ? આ રીતનું પ્લાનિંગ કરવું જોઈએ કે જે બીજું બાળક આવે છે એને આપણે ભક્ત બનાવવા જોઈએ. બરાબર. અને પ્રભુપાદ પણ કહે છે ને કે જો તમારે આ ગૃહસ્થ જીવનનું તમારે જો પાલન કરવું હોય, બરાબર, તમારે લગ્ન ત્યારે જ કરવા જોઈએ કે જ્યારે તમારી ઈચ્છા હોય કે તમારે કોઈ ભક્ત બાળકને જન્મ આપવો હોય. તો તમે કોઈ બાળકને જન્મ આપો છો, તમે એને ભક્ત ના બનાવી શકો તો પછી કામનું જ નથી. નહીં તો એ તો કૂતરા બિલાડાની માફક તો જીવી જ રહ્યા છે આપણે બધા. ઓકે.
ચાલો તો આપણે આગળ જઈએ કે જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. બરાબર. હવે અહીંયા ગાડી ભગવાન શું બતાવે છે કે આસુરી લોકો હોય છે એ લોકોના લક્ષણો કેવા હોય છે. બરાબર. આગળ ગુણો બતાવે ને અત્યારે કે છે લક્ષણો કેવા હોય છે. લોકો શું કરે છે તો એ લોકોને ખબર જ હોતી નથી કે મારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. કન્ફ્યુઝિંગ કેરેક્ટર હોય. બરાબર. તેઓમાં નથી પવિત્રતા. પવિત્રતા નામની તો વસ્તુ જ નથી એ લોકોના અંદર. બરાબર. નાવે છે ક્યારે, મનની પવિત્રતા તો બહુ દૂરની વાત છે, પરંતુ શારીરિક પવિત્રતા પણ એ લોકોના અંદર જોવાતી નથી. ગમે તેવું ખાય છે, ગમે ત્યારે મન આવે છે તે રીતે લોકો સ્નાન કરે છે. ઇવન કેટલા બધા દિવસ સુધી તો સ્નાન કર્યા વગર પણ રહી જાય છે. બરાબર. ઉચિત આચરણ નથી એ લોકોનું. જીવનચર્યા આપણે એમનું જોવા જઈએ તો આપણને એવું થાય કે આ તો કઈ જીવન છે કૂતરા બિલાડાની માફક જ. બરાબર. ગમે તેટલું ઊંઘે છે, ગમે તેટલું ખાય છે. બરાબર. ઇન્દ્રિય તૃપ્તિઓની ભોગની જ ઈચ્છા એ લોકોના અંદર રહ્યા કરે છે અને સત્ય જોવા મળતું નથી એ લોકોના અંદર. આપણે જોઈએ છે ને અત્યારે ઇવન કેટલા બધા આપણે વિડીયો ને એવું બધું જોઈએ છે તો એના અંદર કેવા હોય છે જે લોકો મતલબ ખોટું બોલે ને, કોમેડી કરે, ખોટું બોલે ને એના અંદર લોકોને હસવું આવે, એ વધારે વાયરલ થાય. લોકોને એ ગમે છે. મતલબ કે લોકોને સત્ય નથી ગમતું, પરંતુ લોકોને કેવું ગમે છે, ખોટું વસ્તુ એ લોકોને વધારે ગમે છે. એવું આપણું અહીંયા ગાડી આ જીવન છે અને આ ભૌતિક જગત છે. બરાબર. પછી તેઓ કહે છે કે આ જગત તો મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. બરાબર. અને એવું કહેવું છે કે કામ, આ જીવન જે છે એનાથી ઉત્પન્ન થયેલું છે કામ ઈચ્છાથી. અહીંયા ગાડી શ્રી કૃષ્ણ જાતે કહી રહ્યા છે કે લોકો શું કે છે કે ભગવાનના અંદર તો માનતા જ નથી. સાવ કેવા છે, નાસ્તિક છે. કે છે કે આ જગત કેવું છે, મિથ્યા છે. કેવી રીતે ઉત્પન્ન થયું છે તો એક બિગ બેંગ થિયરી આવી ગઈ કે પછી પેલો ડાર્વિનની થિયરી આવી ગઈ. એવી રીતે બધા ઉત્પન્ન થયા છે. અને ચાલો એનાથી એડવાન્સ તો આ શું કેવી રીતે ઉત્પન્ન થયા છે બધા, તો કે એ છે ને તો તમારું જે સેક્સ ડિઝાયર છે, બરાબર, એનાથી કામ ઈચ્છાથી ઉત્પન્ન થયેલું છે. બરાબર. કે સ્ત્રી અને પુરુષની કામ ઈચ્છા છે એનાથી શું થાય છે, આ બધા લોકોનું સર્જન થાય છે. એટલા માટે એ લોકોનું નિયમન કરનારા ભગવાન જેવી કોઈ વસ્તુ અહીંયા ગાડી અસ્તિત્વમાં છે નહીં. બરાબર. અને આ લોકો કે છે કે ભાઈ કામ સિવાય તેનું બીજું કોઈ કારણ જ નથી. તો આવા લોકો તો કેવા છે, અજ્ઞાની જ હોઈ શકે ને. બરાબર. બુદ્ધિ જ નથી એ લોકોના અંદર, જે જગતને મિથ્યા કહે છે. આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. બરાબર. તો એ લોકો પોતાનો તો વિનાશ કરે જ છે, પોતાના શરીરનો, પોતાની આત્મા તો એ તો ફરીથી આ ભૌતિક જગતના અંદર આવવાની જ છે, પણ એની સાથે સાથે એની આજુબાજુના જે લોકો જે છે, બરાબર, સમાજનું પણ શું કરે છે, એ ખરાબ કરે છે. જેમ કે આપણે દુર્યોધનને જોઈ લીધું. બરાબર ને. તો એને પણ શું કર્યું, આખું કુરુવંશ જે હતું એનો વિનાશ કોના કારણે થયો, માત્ર ને માત્ર એની ઈચ્છાઓના કારણે. પછી આપણે બીજું જોયું કે રાવણ. બરાબર ને. તો રાવણે પણ જયારે એની ખાલી એક જ ઈચ્છા હતી, બરાબર, કે કોઈ પડ સ્ત્રી છે એને સીતા માટે એટલી બધી ઈચ્છા હતી, બરાબર, તો એની પોતાની એક કામ ઈચ્છાના કારણે એની પત્ની એને કીધું, એના વરિષ્ઠોએ કીધું, એના ભાઈઓએ કીધું, બધાએ કીધું, પરંતુ એને કોઈની વાત માની નહીં. તો એને પોતાનું તો ખરાબ કર્યું, પણ એની સાથે સાથે પોતાના સંબંધીઓનું, પોતાના સમાજનું પણ એને શું કર્યું, ખરાબ કર્યું. કેમ? કારણ કે આવા કેવા છે, આત્મજ્ઞાન ગુમાવી દીધેલા વ્યક્તિઓ છે. કેવા છે, બુદ્ધિહીન છે. શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એ લોકોને એની ખબર પડતી નથી, કારણ કે અજ્ઞાની છે. બરાબર. પછી કેવા છે, એ લોકોના અંદર મિથ્યા અહંકાર છે. બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે. અને આવા જે લોકો છે ને એ શું કરે છે, લોકોની ઈર્ષા તો કરે છે. કેમ? એ પોતાનું જ કેમ માને છે, બીજા લોકોનું કેમ નથી માનતા. એને આપણે કશું કહેવા જઈએ ને તો હું તો મારી ઈચ્છા હશે ને એવી જ રીતે કહીશ. બરાબર. અત્યારે આપણે જોઈએ છે ઘણા ઘરે ઘરે આવી વસ્તુઓ છે કે જે યંગ લોકો અત્યારના છે એને કોઈ મોટા દાદી છે કે દાદા છે કે એવું કશું કહેવા જાય ને તો એને કહી દે કે તમને ખબર ના પડે. અડધી રાત સુધી એ લોકો બહાર રખડતા હોય ને ઘરે આવે ને એને પૂછે કે ભાઈ કેમ મોડું થયું, આમ તેમ તેમ, તો એ લોકો શું કરે છે, એના મા બાપ હોય કે પછી એના દાદી દાદા કે કોઈ પણ હોય, એ લોકોને ગમે તે રીતે બોલી અને એને ટાળી દે છે. અને શું કરે છે, પોતાના જ મનનું કરે છે. બરાબર ને. તો એ શેનાથી આવું થાય છે, તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે આ બધું ડેવલપ ક્યાંથી થાય છે, તો એ મિથ્યા અહંકાર, બળ, દર્પ, બરાબર, કામ. તો કામ, ક્રોધ અને લોભ જે છે, બરાબર, એ નર્કના આ 3 દ્વાર છે. બરાબર. આગળની સ્લાઇડના અંદર આવશે, પરંતુ એનું અત્યારથી હું તમને કમ્બાઈન કરીને કહું છું કે એ લોકો સૌથી પહેલું શું થાય છે, તો એને ભૌતિક ઈચ્છા. ભૌતિક ઈચ્છા એટલે શું? કામ. બરાબર. તો એ કામ શું થાય છે, ત્યાં આગળ એની ઈચ્છા થાય છે. હવે કામના અંદર
પાછા શું થાય છે, બે રિઝલ્ટ આવી શકે. જો એની ઈચ્છા પૂરી થઈ જાય તો એનો શું થઈ જાય, એને અહંકાર આવી જાય. અહંકાર આવે એટલે જે ઈચ્છા પૂરી થાય એટલે પાછી બીજી ઈચ્છા ડેવલપ થાય એટલે લોભ આવે, બરાબર. અને જો આ ઈચ્છા પૂરી ના થાય તો શું થાય ને, ક્રોધ આવે. તો એ બંને જગ્યાએ પૂરી થઈ જાય તો પણ એને ફરીથી લોભ આવે છે અને ના પૂરી થાય તો એને ક્રોધ આવે છે. તો બંને જગ્યાએ એની આ ઈચ્છા જે છે એ પૂર્ણ ક્યારેય થતી નથી, બરાબર. તો આવા જે છે એ શું થઈ જાય છે, આવા બધા ગુણો કે જે અહંકાર, બળ, દર્પ, કામ અને ક્રોધથી મોહિત થઈને શું કરે છે, પોતાના શરીરમાં અને બીજાના શરીરમાં શું કરે છે, જેટલા પણ ભગવાન જે છે એની ઈર્ષા કરે છે. કેમ ઈર્ષા કરે છે? કારણ કે એને ખબર છે કે ભગવાન તો છે જ નથી. સૌથી મોટો ઈર્ષાળુ એ કોનો છે, બરાબર. તો એ કોની સૌથી મોટી ઈર્ષા કોની કરે છે, તો ભગવાન વિષ્ણુની, ભગવાન કૃષ્ણની એ શું કરે છે, ઈર્ષા કરે છે, બરાબર. કારણ કે આપણને ખબર છે દરેક જીવના અંદર તો ભગવાન છે ને, પરંતુ અહીંયા ઘડીએ માનવા તૈયાર નથી અને શું કરે છે, વાસ્તવિક ધર્મની નિંદા કરે છે, શાસ્ત્રોની વિરુદ્ધ છે, અધર્મનું પાલન કરે છે, ભગવાનની ઈર્ષા કરે છે. તો હે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમી જીવનની ગતિને પામે છે, બરાબર. તો આવા લોકો જે છે એ ક્યારેય ભગવાન પાસે પહોંચી શકતા નથી અને શું કરે છે, નરકના અંદર એમને સ્થાન મળે છે. નહીં કે આ ભૌતિક જગતના ગમે ત્યાં અંદર, એ લોકોનું ક્યાં સ્થાન મળે છે, નર્કના અંદર, અધમમાં અધમ જીવનની ગતિને એ લોકો પામે છે, બરાબર. તો આવા નરકના 3 દ્વાર ભગવાને આપણને અહીંયા ગાડી બતાવ્યા છે. તો આ નર્કના અંદર દોરી જતા 3 જે દ્વાર જે છે કયા છે, તો કામ, ક્રોધ અને લોભ. જે રીતે મેં તમને કીધું એ કે કામ મતલબ કે એને ઈચ્છા થાય, પૂરી થાય તો એને લોભ ઉત્પન્ન થાય અને ના પૂરી થાય તો એને ક્રોધ આવે છે, બરાબર. તો દરેકે દરેક જે શાણા મનુષ્ય જે બુદ્ધિવાન છે તેમને શું કરવું જોઈએ, આ કામ, ક્રોધ અને લોભનો શું કરવો જોઈએ, ત્યાગ કરવો જોઈએ અને તેનાથી તેમની આત્માનું પતન થતા અટકાવવું જોઈએ, બરાબર. તો આપણે જોયું કે ભાઈ કૌરવ જે છે એ લોકોનું કેમ વિનાશ થયો, હે ને. તો દ્રૌપદી તરફ એ લોકોની વાસના હતી, બરાબર ને. તો એ વાસનાના કારણે એને શું કર્યું, અહીંયા ગાડી આ વસ્તુ જે આસુરી પ્રકૃતિના અંદર આપણને ગુણો જોવા મળે છે. પછી પાંડવો પ્રત્યે ગુસ્સો હતો, પછી હસ્તિનાપુરનું જે રાજ્ય છે એના માટે એના લોકોને શું હતું, લોભ હતું, બરાબર ને. તો 3 વસ્તુ એના અંદર હતી, બરાબર. એટલા માટે એનું શું થાય છે, અહીંયા ગાડી એનું પતન થાય છે. તો 4 મનુષ્યની ખામીઓ છે, બરાબર. તો એ ખામી કઈ કઈ છે, તો એ લોકો ભૂલ કરે છે, બરાબર. પહેલા તો અપૂર્ણ ઇન્દ્રિયો છે, પછી ભૂલો કરે છે, ભ્રમિત થાય છે અને અન્યને છેતરવાની વૃત્તિ જે છે, બરાબર. તો આ 4 જે ખામી છે કોની છે, મનુષ્યની છે. તો આપણે ભૂલ કરી શકીએ, બરાબર. તો ભૂલ થાય એનો મતલબ એવો નહીં કે આપણે વારંવાર ભૂલ કર્યા કરવાનું, પણ એના અંદરથી શીખવાનું આપણે, બરાબર. અહીંયા ગાડી આપણે જોઈએ છે કે મનુષ્યની ખામી છે, આપણે મનુષ્ય છે એટલા માટે એ ખામી તો રહેવાની છે, પરંતુ એ ભૂલમાંથી આપણે કંઈક શીખવું જોઈએ, કોઈકના શરણાગત થવું જોઈએ અને પૂછવું જોઈએ કે હવે મારે શું કરવું છે, બરાબર. ભ્રમિત થઈ શકીએ છીએ, પરંતુ એના પછી શું કરવું જોઈએ, સાચો રસ્તો કયો છે. અપૂર્ણ ઇન્દ્રિયો છે તો આપણે શું કરવું જોઈએ, ઇન્દ્રિયોના ઉપર આપણે થોડો કંટ્રોલ લાવવાની આપણે શું કહેવાય, પ્રેક્ટિસ કરવી જોઈએ. પછી અન્યને છેતરવાની વૃત્તિ જે છે, બરાબર. ગેમ્બલિંગ જે છે એ બધી વસ્તુઓ છે. બિઝનેસ જે છે આપણે શું કરીએ છીએ, એના અંદર બીજાને છેતરીને જ કરીએ છીએ ને, બરાબર. તો આ 4 મનુષ્યની ખામીઓ છે. આનાથી ઉપર આપણે શું કરવું જોઈએ, ભક્તિ પ્રાપ્ત કરવા માટે કોઈકને શરણાગત થવું જોઈએ અને આનાથી આપણે ઉપર ઉઠવું જોઈએ અને ભક્તિ જીવનના અંદર પ્રગતિ કરવી જોઈએ. તો 4 યુગ અને એના અંદર અસુરો અને દૈવી પ્રકૃતિ વાળા ક્યાં ક્યાં હતા એની અહીંયા ગાડી આપણને આપણે જે આગળ લઈ લીધું એ જ છે કે જુદા જુદા ગ્રહો ઉપર હતા સતયુગના અંદર, જેવી રીતે હિરણ્યાક્ષ અને આપણા વરાહ ભગવાન, બરાબર. અલગ અલગ ગ્રહ ઉપર હતા. એ વખતે એ લોકોના અંદર ઘમાસાણ યુદ્ધ થયું અને છેલ્લે આસુરી પ્રકૃતિ વાળા છે એ લોકોનું શું થાય છે, ત્યાં આગળ પણ એમને હરાય જ જાય છે અને દેવી પ્રકૃતિ વાળા હોય છે એ લોકોનો હંમેશા વિજય થાય છે. તો ભગવાનનો તો હંમેશા વિજય થાય છે, બરાબર. જે લોકો ભગવાનની ઈર્ષ્યા કરે છે, આસુરી પ્રકૃતિ વાળા છે, એ લોકો હંમેશા ને હંમેશા ત્યાં હારી જાય છે. ત્રેતા યુગના અંદર રાવણ અને શ્રીરામ, પછી દ્વાપર યુગના અંદર એક જ પરિવારના અંદર પાંડવો અને કૌરવ, અને કલયુગના અંદર એક જ વ્યક્તિના અંદર હે ને આસુરી ગુણો અને દેવી ગુણો બંનેના અંદર પ્રેઝન્ટ હોય છે. તો એટલા માટે આપણે અનુભવ કરી શકીએ કે થોડોક ટાઈમ આપણે શું કરીએ છીએ, થોડોક ટાઈમ હેપી રહીએ અને થોડોક ટાઈમ આપણે ફરીથી દુઃખી થઈ જઈએ છીએ, બરાબર.
તો આપણે શું કરવાનું છે કે આપણો વાસ્તવિક માસ્ક જે છે ને દૂર કરવાનો છે. બરાબર, વાસ્તવિક માસ્ક એટલે બરાબર આપણી આ 3 ગુણોના અંડરમાં રહીને આપણે જે કાંઈ પણ કરીએ છીએ તો એને આપણે દૂર કરવાનું છે. જ્ઞાનથી આપણે શું કરવાનું છે? સજ્જ થવાનું છે અને પ્રકાશિત થવાનું છે. તો એનાથી શું થશે? આપણું અજ્ઞાન દૂર થશે અને આપણે ભગવાનના ધામ તરફ એટલે કે મુક્તિ તરફ આપણે આગળ વધીશું. બરાબર, તો અહીંયા છે કે અલગ અલગ આપણે જોયું બરાબર કે 3 યુગના અંદર 4 યુગના અંદર કોણ કોણને પેલું હતું. 16.22 કે હે કુંતી પુત્ર 16.22 નેક્સ્ટ સ્લાઇડ માતાજી. હા, જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિને પામે છે. તો આ નરકના દ્વારને બરાબર એ 3 ક્રોધ, લોભ અને મોહ જ્યારે આપણે છોડી દઈશું ત્યારે આપણે શું થઈશું? ક્રમશઃ પરમ ગતિને પામી શકીશું. ભગવાને ગઈકાલે કીધું હતું કે મારું જે ધામ જે છે બરાબર એ કેવું છે અને જે અહીંયા ભૌતિક જગત છે એ કેવું છે. એટલે અહીંયા ગાડી આપણને આજે પોતાના ધામના અંદર બોલાવવા માટે એમને કહે છે કે આપણે કેવા પ્રકારના ગુણ જે છે ડેવલપ કરવા પડશે. બધાને જવું છે ને ભગવત ધામ, તો આપણે અહીંયા ગાડી કીધું છે દેવી પ્રકૃતિ વાળા જેટલા પણ ગુણો છે આપણે એને ડેવલપ કરવા પડશે. તો અહીંયા ગાડી કહે છે કે આવા લોકો જે છે એ શું કરશે? ક્રમશઃ પરમ ગતિને પામે છે. તો કલયુગના અંદર ભગવાન કોને માને છે લોકો? ગૂગલને. બરાબર, ગૂગલ ભગવાન હે ને. રાક્ષસો ભગવાન કે શાસ્ત્રોમાં માનતા નથી હે ને, રાક્ષસ પણ નથી કે ભગવાન પણ નથી. શું છે? અમારા તો ગૂગલ ભગવાન, જે નાખો એ બધું મળી જાય હે ને. તો અહીંયા ગાડી ભગવાન આગળ કહે છે કે જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, નથી તે સિદ્ધિ પામતો કે નથી સુખ પામતો કે નથી પરમ ગતિને પામતો. તો જે લોકો શાસ્ત્રોને નથી માનતા, જે લોકો ભગવાનના અંદર એમને શ્રદ્ધા નથી અને શાસ્ત્રોના નિયમો જે છે એનું ઉલ્લંઘન કરે છે, એ લોકો પોતાનું આ જીવન જે છે અહીંયા ગાડી પણ શાંતિપૂર્વક નહીં જીવી શકે. ઇવન વર્તમાન પણ એ લોકો સારી રીતે નહીં જીવી શકે અને નેક્સ્ટ બર્થ બરાબર તો કેટલા જન્મો સુધી એ લોકો શું કરે છે? આવીને આવી જ ગતિ એ લોકોની થયા કરશે. એ લોકોને ઉપરની ગતિ એને પામશે નહીં. બરાબર, તો આપણે શું કરવું જોઈએ? તેથી આપણે મનુષ્ય શાસ્ત્રના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણને જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ક્રમે ઉન્નતિ પામે. તો શું કરવું જોઈએ? આપણે સાચા ગુરુના શરણે જવું જોઈએ, શાસ્ત્રોનું આપણે શરણ લેવું જોઈએ, ભગવાનનું શરણ લેવું જોઈએ અને એના અંદર એ લોકોએ આપણને જે કાંઈ પણ નિયમો બતાવ્યા છે એ નિયમોનું આપણે પાલન કરવું જોઈએ. બરાબર, તો આપણા બધાની અંદર પણ રાક્ષસ છે. બરાબર, કામ, વાસના, ક્રોધ, લોભ, મોહ. તો આપણે તેને કેવી રીતે દૂર કરી શકાય? તો આપણે રોજ ભગવાનની માળા કરીએ છીએ, હરે કૃષ્ણ મહામંત્રની માળા કરીએ છીએ. એ શું છે? એ શું છે? તો એ એક શુદ્ધિકરણની પ્રક્રિયા છે. બરાબર, તો આજે આપણે જીવનનો જે પાઠ જે છે એ શું છે? તો વાસના, ક્રોધ, લોભ, આત્મવિનાશની રીતો. તેથી આપણે તેમના ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવા પડશે. બરાબર, કઈ રીતે કરી શકીશું? માત્ર ને માત્ર એક જ ઉપાય છે, એ છે ભક્તિમય ક્રિયા. બીજો કોઈ જ ઉપાય નથી કે આપણે આપણા અંદરના આ રાક્ષસને હરાવી શકીએ. કેમ? કારણ કે રાક્ષસને હરાવવા માટે ભગવાને આવવું પડે છે જાતે. બરાબર ને? તો આપણે શું કરવું પડશે? ભગવાનને અંદર આપણે આપણું અજ્ઞાન જે છે દૂર કરવું પડશે. ભક્તિમય સેવા જ્યારે આપણે કરીશું તો ભગવાન તો હંમેશા આપણી સાથે છે જ. બરાબર ને? તો આપણે માત્ર ને માત્ર જરૂર છે કોઈકને શરણાગત થવાની, કોઈ ગુરુને શરણાગત થવાની, ભગવાનને શરણાગત થવાની અને શું કરવાની છે? ભક્તિમય સેવાઓ જે છે, ભક્તિમય જીવન જે છે એની શરૂઆત કરવાની. તો અહીંયા ગાડી આપણો